નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે તલાટી કમ મંત્રીની 24/5/2019ના રોજ લેવાયેલ પેપર સોલ્યુશન કરવાના છીએ. મિત્રો, સૌથી પહેલાં આપણે 1 થી 15 પ્રશ્નોનું સોલ્યુશન આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો મિત્રો, વિડીયોની અંત સુધી જતા રહેશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેશો, જેથી આવનાર દરેક ભરતીની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન જોઈએ તો બંગાળના ભાગલાનો અમલ ક્યારે કરવામાં આવ્યો હતો? તો મિત્રો, બંગાળના ભાગલાનો અમલ છે એ 16 ઓક્ટોબર 1905ના રોજ છે એ કરવામાં આવેલ હતો. ઠીક છે મિત્રો, તેના પછી બીજો પ્રશ્ન જોઈએ તો બાબરનામા તુજે કે બાબરી કોણે લખ્યું હતું? તો દોસ્તો, બાબરે જ લખ્યું હતું. ઠીક છે મિત્રો, તે પછી ત્રીજો પ્રશ્ન આપણે જોઈએ તો તેગ બહાદુર શેખના કેટલામાં ગુરુ હતા? તો તેગ બહાદુર છે એ 9મા ગુરુ હતા. ઠીક છે મિત્રો, તેના પછી ચોથા પ્રશ્નની વાત કરીએ તો ગુજરાતના અગત્યના ઐતિહાસિક મથકોમાંનું એક લાખાબાવળ કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, એ જામનગર જિલ્લાની અંદર આવેલું છે. ઠીક છે મિત્રો, તેના પછી પાંચમા પ્રશ્નની વાત કરીએ તો પશ્ચિમના વિદ્વાનો કોને ગુડ વિદ્યા તરીકે ઓળખાવે છે? તો મિત્રો, ઉપનિષદ એ પશ્ચિમના વિદ્વાનોને ગુડ વિદ્યા તરીકે ઓળખવામાં આવે છે. ઠીક છે મિત્રો, તે પછી આપણે છઠ્ઠો પ્રશ્ન જોઈએ તો ભારતમાં આવેલી ડચ પ્રજા મૂળ કયા દેશની પ્રજા હતી? તો મિત્રો, ડચ પ્રજા છે તે હોલેન્ડ દેશની મૂળ પ્રજા હતી. ઠીક છે મિત્રો, તેના પછી સાતમો પ્રશ્ન જોઈએ તો આગ યુગમાં જીવસૃષ્ટિની ઉત્પત્તિ થઈ ન હતી, તેથી તે યુગને શું ગણવામાં આવતો હતો? તો મિત્રો, એ જીવને છે તે આજીવમય યુગ તરીકે ગણવામાં આવતો હતો. ઠીક છે મિત્રો, તેના પછી આઠમો પ્રશ્ન જોઈએ તો INC એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના મુંબઈ અધિવેશન 1904માં અધ્યક્ષ કોણ હતા? તો હેનરી કોટન છે એ 1904માં અધ્યક્ષ તરીકે હતા. ઠીક છે મિત્રો, તેના પછી નવમો પ્રશ્નની આપણે વાત કરીએ તો વાસ્કો દ ગામા છે એ કોની સહાયથી ભારત આવવામાં સફળ રહ્યો? તો અહમદ ઇબ્ન મજીદ નામના વ્યક્તિના કારણે ભારત આવવામાં તે સફળ રહ્યો હતો. ઠીક છે મિત્રો, તેના પછી 10મો પ્રશ્નની વાત કરીએ તો મહારાણી વિક્ટોરિયાએ ભારતનું શાસન પોતાના હસ્તક ક્યારે લીધું હતું? તો કે ઈસવીસન 1857માં પોતાના હસ્તક છે એ ભારતનું શાસન લીધું હતું. ઠીક છે મિત્રો, 11મો પ્રશ્ન જોઈએ તો સમાસ ઓળખાવો એટલે કે ત્રિપગુ. તો મિત્રો, એનો સાચો આન્સર આવશે દ્વિગુ. ઠીક છે મિત્રો, તેના પછી 12મો પ્રશ્ન જોઈએ તો છંદ ઓળખાવો. તો કેવી રીતે જીવનમાં થઈ જાઉં સ્થિર? તો મિત્રો, એનો સાચો આન્સર છે તે વસંત તિલિકા છે તે સાચો આન્સર છે. ઠીક છે મિત્રો, તેના પછી વાત કરીએ 13મો પ્રશ્ન તો રૂઢિપ્રયોગનો અર્થ આપો. રજનું ગજ કરવું એટલે મિત્રો વાત વધારીને કરવી, તેને રજનું ગજ કરવું કહેવાય છે. ઠીક છે મિત્રો, તેના પછી વાત કરીએ 14મો પ્રશ્ન તો નીચેનામાંથી કયો એક અલંકારનો પ્રકાર નથી? તો જે તમે અહીંયા જોઈ શકો છો કે ઉત્પ્રેક્ષ છે તે અલંકારનો પ્રકાર નથી. અલંકાર ઓળખાવો. 15મો પ્રશ્ન જોઈએ તો સંસાર સાગર મહાજળ ભર્યો. તો મિત્રો, રૂપક છે તે એક સમાન શબ્દ થતો હોવાથી અલંકાર તરીકે પણ ઓળખી શકાય છે. ઠીક છે મિત્રો, તો આજ હતા આજના તલાટીના પ્રશ્નોનું પેપરનું 1 થી 15 પ્રશ્નોનું સોલ્યુશન. ઠીક છે મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર કોઈ પણ માહિતી તમને સમયસર મળતી રહે.